Krishna Krishna Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Ram Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram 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 Hare Hare હરે કૃષ્ણ માતાજી. માતાજી તમે મ્યુટ છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વિનીતા માતાજી, થેન્ક યુ. મેં કીધું દીપ્તિ માતાજી વેલકમ, હરે કૃષ્ણ. મેં કીધું કૃતિ માતાજીને મિસ કર્યા 2 દિવસથી. મેં કીધું ક્યાં ગયા માતાજી? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ના ના, પેલું અમારે નિવેદ ને એવું હોય ને બેન, હા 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 હા, એટલા માટે થોડા એમાં બિઝી હતા. કઈ વાંધો આઠમ નો નહીં. નિવેદ ને એવું હોય ને, હા હા, એટલા માટે. માતાજીને બરોબર છે. સરસ એટલે સરસ. પછી શું સવારમાં ઉઠીને પેલા એ બધું કામ કરવાનું હોય ને, તો પછી ક્લાસમાં જોઈન્ટ મેળ નતો પડતો. હવે આજથી કઈ બધું વાંધો રૂટીન નહીં. શરૂ થઈ ગયું. આપણે લેડીઝ એટલે બીઝી વ્યક્તિ, ઘરનું બધું જ આપણી ઉપર હોય. હા, બીજે એટલે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. આજે કોણે શ્લોક વાંચ્યા? હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે કૃષ્ણ. દીપ્તિ માતાજી ને વિનીતા માતાજી કે વિજયા માતાજી? હરે કૃષ્ણ જોવી વિજયા પડશે. માતાજી. હરે હરે કૃષ્ણ માતાજી. આજે વિનીતા માતાજી અને દીપ્તિ માતાજી. મારે થોડું લેટ થયું વિનીતા હતું. માતાજી અને દીપ્તિ માતાજી. સરસ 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 સરસ. તો ચલો, આજે તો મેં બધો મેળ પાડી દીધો છે ટાઈમસર. અને હવે આપણે મંગલાચરણ પણ લઈ લઈએ. એટલે હજી 3 મિનિટની વાર છે. થોડી રાહ જોવી છે કે મંગલાચરણ 1 મિનિટ લાગશે મંગલાચરણ માટે. ઓકે, તો ચલો આપણે જય રાધા માધવ ગઈએ ત્યાં સુધી. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા. ગાવને કોઈ. માધવ કુંજ બિહાર, જય ગોપી જન વલ્લભા ગિરવરધારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજન રંજન, યશોદાનંદન વ્રજ જનવન, યમુના તીર મનચારી, યમુના તીર વનચારી. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ
રામ રામ હરે હરે हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे હરે કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન મેંગ્લોર 18 ડેઝ ભગવદ ગીતામાં. હું હરિપ્રિયા દેવીદાસી આપની સેવામાં હાજર છું અને આજે 16મો અધ્યાય દેવી અને આસુરી પ્રકૃતિનો છે. એ પહેલા શશી માતાજી, હરિલીલા માતાજી, દીપ્તિ માતાજી, વિજયા માતાજી, અબજી પ્રભુ, કૃતિ માતાજી, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત. અને આપણે હવે સ્ટાર્ટ કરી દઈએ આપણું સેશન. કોને મંગલાચરણ વાંચવું છે, ગાવું છે? બધાને સ્ક્રીન દેખાય છે ને? हाँ माताजी। ओके. श्री श्री राधा गोविंद भगवान की जय. भगवत गीता की जय. श्रीला प्रभुपाद की जय. चलो मंगलाचरण कौन गाશે? तो હું ટ્રાય કરું. ચલો આજે તો હું ગઈ ગયો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનમ જનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुर्वैष्णवास्य श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगणा ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते. तप्ति काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ. તો આજે આપણે 16મા અધ્યાય ઉપર આવી ગયા છીએ અને તમે લોકો સાથ આપ્યો છે તો બહુ જ સારું લાગે છે. મારે પણ સેવા થઈ રહી છે અને આપણે આવી રીતે આગળ વધી રહ્યા છે ભગવાનની ભક્તિ માટે. તો સૌનો બહુ ધન્યવાદ. અને તમે પણ ભાગ્યશાળી બન્યા અને હું પણ ભાગ્યશાળી બની. તમે શ્રવણ કરી રહ્યા છો, હું કીર્તન કરી રહી છું. મને પણ ચાન્સ મળ્યો ને ભગવાનના શબ્દ બોલવાનો. અને તમે બધા અનુવાદ વાંચો છો, શ્લોક વાંચો છો, તો બધાની ભક્તિ થઈ રહી છે. તો ભગવાનને બહુ થેન્ક યુ, પ્રભુપાદને થેન્ક યુ કે આપણો યુઝ કર્યો રાઈટ એમની સેવામાં. તો ચલો આજે આપણે જોઈએ કે દેવી તથા આસુરી પ્રકૃતિ.
ઓકે, તો દૈવી કોને કહેવાય? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. હા, દેવી એટલે કે જે શાસ્ત્ર વિરુદ્ધ નથી તો આપણું હા, જે શાસ્ત્રના Behavior. નિયમોને ફોલો કરતું હોય અને એવી રીતે જ બધું કરતું હોય એને દૈવી પ્રકૃતિ વાળા લોકો કહેવાય, બરોબર? હમ. તો અને જેમ કે ભક્તિના જે નિયમો છે તો આપણે દૈવી પ્રકૃતિ વાળા મોસ્ટલી શુદ્ધ ભક્તો હોય છે, જે ટોટલી એમાં આવી ગયા હોય છે કે દૈવી પ્રકૃતિમાં, અને આપણે ધીરે ધીરે એ ડેવલપ કરી શકીએ. ઓકે, અને આસુરી પ્રકૃતિ એટલે? આસુરી પ્રકૃતિ એટલે કે જેનું બધું કર્મ શાસ્ત્રની વિરુદ્ધ હોય છે. તો બરોબર માતાજી, થેન્ક યુ સો મચ. તો આપણે જોઈએ હવે આગળ કોને આ શ્લોક વાંચવા છે અને અનુવાદ કોને બોલવું છે? કોઈ હેન્ડ રેઝ કર્યો માતાજી? ચેટ ચેક કરી લો અને કદાચ કોઈ એમાં લખ્યું હોય કે હા માતાજી, હેન્ડ રાઇઝ નથી. હું અનુવાદ લઈ શકું છું. ઓકે, તો હું શ્લોક વાંચી લઉં. ચલો, ભગવાનના શબ્દો છે તો હું વાંચું. દૈવી ગુણો, તો 1 થી 3 શ્લોકો છે ને એમાં દૈવી ગુણો દેખાડ્યા છે. તો માતાજી આપણે 3 સામટા વાંચી લઈશું અને પછી તમે અનુવાદ સામટો વાંચી લેજો. ઓકે? ઓકે માતાજી. શ્રી ભગવાનુવાચ અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્તપ આર્જવમ અહિંસા સત્યમ અક્રોધસ્ત્યાગ શાંતિર્પૈશુત્નમ દયા ભૂતે સ્વલોલુપ્ત્વમ માર્દવમ હીરચાપલમ તેજ ક્ષમા ધૃતિ શૌચમ દ્રોહો નાતિમાનિતા ભવંતી સંપદમ દૈવીમ બીજાતસ્ય ભારત. યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાય, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા મનની ઈચ્છાથી મુક્તિ આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા દૈવી અને આસુરી સંપત્તિ કીધું છે. એટલે દેવતાની સંપત્તિ અલગ હોય છે અને અસુરોની સંપત્તિ અલગ હોય છે. ઓકે, એટલે એમના ગુણો અલગ હોય છે. તો અહીંયા જે બધા 1 થી 3 શ્લોકમાં જે ગુણો દેખાડ્યા છે એ બધા શુદ્ધ ભક્તના ગુણો હોય છે કે અને પછી આ અધ્યાયમાં આખો આ ગુણો વિશેની ચર્ચા છે અને પછી કેવી રીતે આપણે આપણા ગુણોને વિકસાવી શકીએ અને શું થાય, આપણે જે ગુણમાં હોઈએ એ ગુણમાં રહેવાથી શું થઈ શકે અને શું કરવું જોઈએ આપણે, એ બધું દેખાડ્યું છે આ અધ્યાયમાં. તો આજે 26 ગુણો છે આ બધા દૈવી સંપત્તિના. તો એમાંથી આપણે થોડા લઈશું. તો પહેલા નિર્ભયતા છે. તો નિર્ભયતા કોને કહેવાય? કે એ જે ભક્તો હોય છે ને એને કશાનો ભય હોતો નથી. કેમ કે એને જ્યારે ભય કોને હોય કે આપણા જેવા લોકોને, આપણે બધાને ભય હોય છે, રાઈટ? આ ભૌતિક જગતમાં બધી વ્યક્તિને ભય હોય છે. કેમ હોય છે? કેમ કે આપણે મૃત્યુ લોકમાં છે, ગમે ત્યારે મૃત્યુ આવી શકે છે અને આપણા રક્ષણ માટે હંમેશા આપણે ટ્રાય કરતા હોઈએ છીએ, બરોબર? તો એક ભય લાગતો હોય છે. આ શરીરની અવસ્થા છે, તમને ભય લાગે. તો ઇવન નાના કીડીને કે કોઈને પણ તમે કંઈ કરવા જાઓ તો એના પ્રોટેક્શન માટે ફરી બીજી બાજુ જતી રહેશે કે કોઈ કશી પણ વસ્તુને ઇવન ગરોળીને તો એનો કલર બદલી કાઢશે, પેલો કાચંડો જેવું હોય એ બધા. તો એવી રીતે બધા ભયના અંદર આવી જાય છે આ ભૌતિક જગતમાં. પણ જે ભક્ત હોય, જે શુદ્ધ ભગવાનની ભક્તિ કરતો હોય
એવો શુદ્ધ થયેલો એકદમ ભક્ત હોય, એનામાં નિર્ભયતા હોય છે. અને નિર્ભયતાનો મિનિંગ થાય છે કે અભય, એટલે એને બિલકુલ ભય નથી હોતો. કેમ ભય નથી હોતો? કેમ કે એવું વિચારે છે કે મારું ભગવાન મારું ધ્યાન રાખશે, ભગવાન મારું પોષણ કરશે અને એ જ મારું સર્વથા રક્ષણ કરે છે. તો એની ચેતના આવી રીતની હોય છે એકદમ, અને એના કારણે એને ભગવાનનો હંમેશા સંગાત ફીલ થતો હોય છે. આપણા હૃદયમાં પણ ભગવાન છે, આપણને ફીલ થાય છે કે એ આપણી જોડે છે. જ્યારે એટલો બધો શુદ્ધ થઈ ગયો હોય છે શુદ્ધ ભક્ત, કે એને હંમેશા એને ફીલ કરે છે કે એ હૃદયમાં છે. અને હનુમાનજી એ દેખાડી દીધેલું કે જો અમારા હૃદયમાં ભગવાન, કોઈ પૂછ્યું કે તારા હૃદયમાં ભગવાન છે, તો દેખાડી દીધું હા છે. તો એવી રીતે ભગવાન બધાના હૃદયમાં છે, છતાં આપણે ફીલ નથી કરતા. પણ જે શુદ્ધ થઈ ગયો હોય, એકદમ પવિત્ર બની ગયો હોય, એવા ભક્તને આ બધા એના ગુણો છે કે એનામાં નિર્ભયતા હોય છે અને ક્યાંયની બીક નથી લાગતી. અહીંયા તમે ભક્તો જોવો ને તો પહેલા કીધેલું કે ભાઈ એ લોકો એવા કન્ટ્રીઝમાં પણ હજી સુધી એ લોકો અંડરગ્રાઉન્ડ થઈ અને ભગવાનના નામનો પ્રચાર કરતા હોય છે. એકદમ બેક ઓફ હોય છે કે ભગવાન ઉપર બધું ડિપેન્ડન્ટ. તો આ એક નિર્ભયતાનો ઉદાહરણ હતું. પછી આત્મશુદ્ધિ. તો આત્મશુદ્ધિમાં કેવું છે કે એકદમ પવિત્ર થઈ ગયો હોય, એનું હૃદય એકદમ પવિત્ર થઈ ગયું હોય. અને બીજું છે કે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન એટલે અનુશીલન. તો જો તમારું મન પવિત્ર હોય, શાંત હોય અને નિર્ભય હોય, અને તમારો આધ્યાત્મિક, તો જ તમારો આધ્યાત્મિક વિકાસ થાય. અને જો એ મન પવિત્ર ના હોય, શાંત ના હોય અને જે નિર્ભયતાનો ગુણ હોય એ બધું ના હોય, તો તમારું મન પવિત્ર થઈ શકે નહીં. કેમ કે મન વિચલિત થયા કરે, અને વિચલિત થાય તો પછી જ્ઞાન મેળવી શકાતું નથી. અને આધ્યાત્મિક જ્ઞાન તો પછી એની તો વાત જ શું કરવાની. પછી રેગ્યુલર જ્ઞાન ના મળે તો આધ્યાત્મિક જ્ઞાન કઈ રીતે મળે? તો આ જે 3 ગુણો છે એ સંન્યાસીના હોય છે. સંન્યાસી જે હોય સાધુ, એનામાં આ ગુણો પામેલ, એ આ ગુણો વાળો હોય છે. અને પછી બીજા જે ગુણો છે, યજ્ઞ, ઓકે, આમાં છે. તો દાન, આત્મસંયમ અને યજ્ઞપરાયણતા, આ જે છે એ ગૃહસ્થના ગુણ છે. કે ગૃહસ્થને દાન આપતો જ હોય, એનું એ એક ટાઈપનો સ્વભાવ જ હોય કે કઈ ને કઈ કોઈને કોઈ અન્નનું દાન કરે, કે વસ્ત્રનું દાન કરે, કે પછી લક્ષ્મીનું દાન કરે, કે ગમે એવી રીતે દાન કોઈને મદદ કરતો જ હોય. તો પહેલાના જમાનામાં, એટલે કે વૈદિક સંસ્કૃતિ જયારે પહેલાના ટાઈમમાં હતું, ત્યારે એ લોકો જે સંન્યાસી હોય એ લોકો શું કરે કે એમનું જીવન એમનું કેવું હોય, સાદું હોય. સંન્યાસી, વાનપ્રસ્થ અને બ્રહ્મચારીનું એ લોકો ભિક્ષા માંગીને ચલાવતા હોય એ ટાઈમે. તો ત્યારે એક સમાજનો પા ભાગ ગૃહસ્થ હતો, અને એ જે પોણો ભાગ છે, એટલે 3/4 ભાગ એ સંન્યાસી ને બ્રહ્મચારી ને વાનપ્રસ્થ એ લોકોને મદદ કરતો હતો દાન આપીને. તો આવી રીતે ચાલતું હતું ત્યારે કાર્યક્રમ. અત્યારે બધું બદલાઈ ગયું છે, પણ દાન આપવાનું હજી પણ બધા દાન આપતા હોય છે સારી સારી જગ્યાએ ને બધું. હજી આવશે બીજા અધ્યાયમાં કે કેવા દાન આપવા જોઈએ ને બધું. તો અને આત્મસંયમ, તો આત્મસંયમ એટલે શું કે આપણી ઇન્દ્રિયો હોય એને વશમાં રાખવીએ તો એને આત્મસંયમ કર્યો કહેવાય, સંયમ કરી દીધો કહેવાય ઇન્દ્રિયો ઉપર. અને એમાં કેમ કે ઇન્દ્રિયોને છે ને બધી ચારેય બાજુથી ભોગવવાની ઈચ્છા હોય છે, એટલે એની ઉપર સંયમ કરી દઈએ એને આત્મસંયમ કહેવાય. અને યજ્ઞ પરાયણતા એટલે મોટા મોટા યજ્ઞ કરવાના હોય જેથી લોકો એનો ફાયદો ઉઠાવી શકે. જેમ કે જન્માષ્ટમી છે, તો જન્માષ્ટમી તમે ઉજવો, પછી એવા તહેવારો કોઈ ઉજવો મોટા મોટા, જેમ કે હમણાં દશેરા થઈ ગઈ, તો એવી રીતે આજે જ હતી ઇન્ડિયામાં, ગઈકાલે હતી. તો તમે એટલે કેટલા બધા એ ભેગા થઈને રાવણનું દહન કર્યું, પ્લસ ઘણા બધા એ કીર્તન કર્યું હશે, રામ ભગવાનનો જય થયો એટલે. તો ધૂન ભગવાનની ગાઈ હશે, રામ ભગવાનની આરતી ઉતારી હશે. બધા આવા જે તહેવારો હોય
એ તહેવારોમાં જો જપ યજ્ઞ ને એવી રીતે કરો તમે કરીએ તો ઘણા બધા બીજા ગૃહસ્થોને ફાયદો થાય. એ લોકો પ્રસાદ ગ્રહણ કરતા હોય ભગવાનનો, તો આવા યજ્ઞ કરવા જોઈએ. અને આ જે વેદા અધ્યયન છે, તપશ્ચર્યા છે અને સાદાઈ છે, એ છે એ બ્રહ્મચારીને ફોલો કરતા હોય છે. કેમ કે જો એ વેદાધ્યયન કરે, ધ્યાનથી વાંચીએ આપણે, તો તપશ્ચર્યા અને સાદાઈ પણ રાખતા હોય છે. કેમ કે એ લોકો એકદમ, આપણે પણ એવું કરી શકીએ. વેદાધ્યયન છે એટલે કે આપણે વેદોનો સાર શું છે, ભગવદ્ ગીતા, તો આપણે એ વાંચીએ અને ધ્યાનથી વાંચીએ તો આપણાથી પણ એ થઈ શકે છે. અને પણ સ્પેશિયલી આ 3 છે વેદ અધ્યયન, એ લોકો બહુ જ વેદોમાં પારંગત હોય છે. એટલે આપણે જયારે બ્રહ્મચર્યના મુખ્યથી કંઈ સાંભળીએ તો કેટલું પાવરફુલ સંભળાય, કેમ કે એ લોકોએ બહુ સ્ટડી કર્યું હોય છે. ઇવન માયાપુરમાં જે ઇસ્કોનનું મેઇન હેડ ટેમ્પલ છે, એની અંદર જે બ્રહ્મચારી નાના, ઇવન ગુરુકુળમાં પણ નાના નાના છોકરા હોય છે, એ લોકો કેવું જીવન જીવે છે. સવારે 2-2:30 વાગે ઉઠી જાય, પછી એ લોકો નહીં ધોઈ અને માળા કરે, આરતી કરે. પછી પહેલા તો માળા કરે છે. એ લોકોનું થોડુંક જુદું, આપણા ગૃહસ્થ કરતા સ્કેડ્યુલ થોડું ડિફરન્ટ હોય છે. એ લોકો આપણા કરતા પણ વહેલા ઉઠે છે. પછી માળા કરી દે છે. માળા પતી જાય પછી મંદિરમાં ભગવાન માટે, આરતી માટે બધું રેડી કરે અને બધું કામ કરવાનું. ઇવન નાના છોકરા, એકદમ નાના, તમે વિઝિટ કરી શકો ઇસ્કોન માયાપુર ગુરુકુલ યુટ્યુબ ઉપર, તો તમને દેખાશે. તો એ લોકો આખો એમનો જે રહેવાનું, એ બધું તપશ્ચર્યા કહેવાય. કે એટલા નાના છોકરા હોવા છતાં પણ એ એકદમ નિયમોનું, શાસ્ત્રના નિયમોનું એકદમ ધ્યાનથી વ્યવસ્થિત રીતે કરતા હોય છે. અને આ જે લાઈફ છે, ભૌતિક જિંદગી, એવી રીતે નથી જીવતા હોતા. એ લોકો ચૂલા ઉપર રાંધતા હોય છે, પાણી કરતા હોય છે, લાવતા હોય છે, ખેતરમાં કામ કરતા હોય છે. ટોટલી એકદમ ઓર્ગેનિક લાઈફ જીવતા હોય છે. અને એમને સંસ્કૃત પણ શીખવાડવામાં આવે, એમને બધી ટાઈપનું શીખવાડવામાં આવે. તો આ એક ટાઈપની તપશ્ચર્યા છે કે ભગવાનની પ્રાપ્તિ માટે એ લોકો કેટલું બધું કરતા હોય છે, ઇવન નાનપણથી. તો અને એકદમ સાદી જિંદગી જીવતા હોય છે, એકદમ સરળ જિંદગી. તો ઇસ્કોન અહીંયા વૃંદાવનમાં, ઇસ્કોનનું અહીંયા ન્યૂ વૃંદાવન છે વેસ્ટ વર્જિનિયામાં. તો એનો મેઇન એ છે, મેઇન બધા એ જ બોલતા હોય કે સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ. એટલું સરળ જિંદગી જોઈતા હોય છે લોકો. તો આ બધા જે ગુણ આપણે બોલ્યા, એ બધા જ આ જે શુદ્ધ ભક્ત છે એમાં આવતા હોય છે. આપણે આ મેળવવાના હોય છે. આપણે ભક્તિ કરવાની એટલે આપણામાં આ ગુણો આવે. તો શું આ દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો જોઈએ? બરોબર? તો કોઈને આઈડિયા છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બસ યસ, હરે કૃષ્ણ મહામંત્રનું જયંતિ એક જ સોલ્યુશન છે. વેરી નાઇસ. યસ. તો બાકી ચલો, કોઈ મંત્રનું નામ દીધું છે તો બોલી કાઢીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો જો આપણે શું કરવાનું? સંગ સારો કરવાનો. જો આ સફરજન છે, આપણે નથી કહેતા કેરીમાં કેરી હોય, એની અંદર એક કેરી બગડેલી હોય તો આખા ટોપલાને બગાડી દે. એવી રીતે સફરજન બગડેલું છે, એની જોડે જો બીજું સફરજન પડ્યું હોય તો એ બગડી જાય. એવી રીતે ફૂલોને કચરામાં ફેંકેલા હોય તો પછી એમાંથી તો સુગંધ ના આવે, એટલે બધું સડી જ જાય. એવી રીતે આપણે સંગ છે ને, આપણે બહુ સ્માર્ટ રીતે ગઈકાલે દેખાડેલું કે સંઘની અસર શું થાય છે. સંઘની અસરથી તમારા વિચારો બદલાય છે, અને વિચારો બદલાય તો તમારી પ્રવૃત્તિ બદલાય. તો તમે સતોગુણમાં રહો તો તમે ઉપરના લોકોમાં જાઓ, રજોગુણમાં રહો તો પૃથ્વી પર આવો. હવે પૃથ્વી પર પાછું કયું સ્વરૂપ એ ખબર નથી. માણસ બનો કે ઢોર બનો ખબર નહીં, એ આપણે કર્મ ઉપર. અને પછી તમો ગુણમાં રહો એટલે તમો ગુણ વાળા લોકોનો સંગ કરો તો તમે નીચેના લોકમાં જાઓ, એટલે નરકમાં. જો અહીંયા 2 છોકરા છે, એક ગુસ્સા વાળા છે, તો એ ખોટું કહે છે, રોંગ એસોસિએશન. અને અહીંયા તિલક વાળી 2 છોકરીઓ છે, હેપી દેખાય છે, એને રાઈટ એસોસિએશન કીધું છે.
એટલે ભક્તોનો સંગ કરવાનો, ગુસ્સાવાળા લોકોને ને એ બધાનો સંગ નહીં કરવાનો. ઓકે, પછી જો આ ગુરુકુળનું નામ દીધું, ગુરુકુળના છોકરાઓ આવી ગયા. તો શુદ્ધિકરણ પ્રક્રિયા ભક્તિ સેવાઓ જેમ કે જપ, શ્રવણ શાસ્ત્રો, પ્રસાદનો સન્માન વગેરે કરવાથી શુદ્ધિકરણ થવા માંડે છે. અને શુદ્ધિકરણ થતું હોય છે, બહુ જ તમને ફરક જ લાગશે. તો હરે કૃષ્ણ મહામંત્ર બહુ પાવરફુલ છે. તો આવી રીતે તમે એ લો તો તમારામાં પણ શુદ્ધિકરણ આપણે બધામાં થાય. મારે પણ થવાનું છે, એટલે ભગવાનનું દવા પીએ તો અસર થાય જ ને. ઓકે, હવે આસુરી ગુણ આવે છે. ઓકે, દંભો દર્પો ભીમાનસ્ય ક્રોધ પારુષ્યમ એવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ અનુવાદ. હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ બધા જે ગુણો છે એ કોનામાં છે? આસુરી પ્રકૃતિમાં. તો આ બધા ગુણો તો આપણામાં પણ છે ને, ક્યાંક ના ક્યાંક તો છે ને. પણ આપણે આપણામાં ખોટ નથી શોધતા હોતા, આપણે બીજામાં શોધીએ છીએ કે ના એનામાં છે, એનામાં છે. તો ખરેખર આપણામાં કરેક્શન કરવું પડે. કેમ કે બધાનામાં જો રાવણના 10 મુખ દેખાડે છે, દુર્યોધનને દેખાડ્યો છે, તો બધાનામાં આ ગુણો છે નાના મોટા પ્રમાણમાં. તો એને એ આસુરી ગુણો કહેવાય છે. અને અત્યારે આપણે ન્યૂઝપેપર વાંચીએ તો મોસ્ટ લોકો આસુરી ગુણોથી પ્રેરાયેલા હોય ને એના કારણે બધા ગુના કરતા હોય, બરોબર. તો અત્યારના જમાનામાં આસુરી પ્રવૃત્તિ વધારે ફેલાયેલી છે. 16.5 દેવી સંપદ વિમોક્ષાય નિબંધાય સુરી મતા માસુ ચ સંપદમ દેવીમ અભિજાતો શ્રી પાંડવ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ અનુવાદ. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો બંધનકારક હોય છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જોયું, ભગવાને અહીંયા અર્જુનજીને સર્ટિફિકેટ આપી દીધું કે તું ચિંતા કરીશ નહીં, હે પાંડુપુત્ર, તું ચિંતા ના કરીશ, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. એટલે અર્જુનજી કેટલા મહાન હતા, દિવ્ય ગુણો લઈને જ જન્મેલા. તો એ પહેલેથી ભક્ત, રાઈટ. તો આસુરી ગુણો જોડે નતા જન્મ્યા, અને દિવ્ય ગુણો ક્યાં લઈ જાય છે? મોક્ષ તરફ લઈ જાય છે. અને આસુરી ગુણો શું કરે છે? કે બંધનમાં નાખે છે. તો અહીંયા પિક્ચર છે કે ભગવાનના ચરણ તરફ દિવ્ય ગુણ લઈ જાય, એટલે ભક્તિ કરાવે. અને આસુરી ગુણો તો કેટલા ખતરનાક છે, રાઈટ. દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન, આ બધા આસુરી ગુણો છે. તો આ આપણને નર્ક તરફ લઈ જાય, કે નીચેની અધમ યોનિમાં લઈ જાય. તો ભગવાને આગલા અધ્યાયમાં પણ અર્જુનને અનઘા કીધેલા. તો અનઘાનો મિનિંગ થાય કે પાપ રહિત અને સિનલેસ. તો આવી રીતે ભગવાન કહે છે કે અર્જુન કેટલા મહાન ભક્ત છે. તો આવા જે ભક્તો હોય એમની ખોટો ના કઢાય, ખામીઓ ના કઢાય, નહીં તો આપણને અપરાધ થાય. એટલે ભગવાને સર્ટિફિકેટ આપી દીધું, તો પછી આપણું તો શું. તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું? કોઈ કે ઓકે ઘરડા થાવ ને ત્યારે ભક્તિ કરવાની. તો અહીંયા પ્રહલાદ મહારાજ કહે છે કે પ્રહલાદ મહારાજને ક્યારે ભક્તિ શરૂ કરેલી? કોઈને ખ્યાલ છે પ્રહલાદ મહારાજની ભક્તિ ક્યારે શરૂ થયેલી? એમના માતાના ગર્ભમાં હતા ત્યારે. એમની માતા કયાધુના ગર્ભમાં હતા ત્યારે નારદજીએ એમને બધું જ્ઞાન આપેલું. અને ધ્રુવ મહારાજે, એટલે ગર્ભથી જ શરૂ થઈ જાય છે આ ભક્તિ. એ આત્માને કઈ ભાષા ને એવું બધું ના હોય, વાઇબ્રેશન જ આખા એનો પ્રભાવ પડતો હોય. તો ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરથી શરૂઆત કરેલી ભક્તિ કરવાની. એટલે ભક્તિની નાનપણથી શરૂઆત કરી દેવામાં આવે છે. ઇવન નાની બેબીઝ ને ઇવન ગર્ભમાં હોય ત્યારથી સ્ટાર્ટ થઈ જાય છે ભક્તિ. ઓકે, પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જના ન વિદુરાસુરા ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. હરે કૃષ્ણ અનુવાદ. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ.
તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે આસુરી લોકો હોય છે એમને કંઈ ખ્યાલ નથી આવતો કે શું કરવું જોઈએ કે શું ના કરવું જોઈએ. તો જોયેલું આપણે તામસી જે ગુણમાં હોય છે, તમસમાં કે તમો ગુણમાં, તો એને આપણે આ જ સાંભળેલું ને આપણે કે એને ખ્યાલ જ નથી આવતો કે શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ. એની બુદ્ધિ એટલી શાર્પ હોતી જ નથી. કે જેમ કે પેલો દારૂડિયો માણસ હોય, એકદમ ડ્રંક થઈને પડ્યો હોય અને એને કઈ ભાન જ ના હોય કે ક્યાં પડ્યો છે, ગટરની જોડે કે રોડ ઉપર કે ક્યાંનો ક્યાં પડ્યો હોય, એને કઈ ખબર જ ના હોય. એવી રીતે તમસમાં જે હોય છે, તમોગુણમાં, એને કઈ જ ખ્યાલ નથી આવતો કે હું શું કરી રહ્યો છું શું નથી કરી રહ્યો. એને સાચા ખોટાની કઈ ખબર નથી પડતી. અને એ લોકોનામાં પવિત્રતા નથી હોતી કે એમનું આચરણ પણ સારું નથી હોતું. તો એમને એ કેવું આચરણ કરતા હોય છે, એ બધું આવું નશાખોરી, પછી ખોટી ખોટી આદતોમાં પડેલા હોય છે, શુદ્ધ આચરણ નથી હોતું બધું. તો અને કોઈનું સાંભળતા પણ નથી. જે પેલા આપણે તામસમાં વાત કરી લીધી એવી રીતે કહેવા જઈએ તો પણ ના સાંભળે કે તમે તમારું કરો, હું મારું કરું. તો આવી રીતે તમસ મીન્સ જે આસુરી લોકો હોય છે તમસમાં હોય છે, તમોગુણી હોય છે. અને તો સતોગુણીમાં શું હોય છે, એનાથી ઉલટું હોય છે. સતોગુણી લોકો શું હોય કે એને ખબર પડે કે શું સારું કહેવાય શું ખરાબ કહેવાય. પછી રજસ ગુણમાં જ કેવું હોય કે ઓલવેઝ કન્ફ્યુઝનમાં રહેતું હોય, આ કરું કે ના કરું, મૂંઝવણમાં પડ્યો હોય, કરું કે ના કરું, અનડિસાઇડેડ. બરોબર. પછી અને તમસના તો આ છે કે એને પાપ કરવામાં પણ એને કઈ હિચકિચાહટ થતી નથી. તો આ બધા આસુરી ગુણો છે. બરોબર. અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગદ આહુરનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનુવાદ. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આવા લોકો શું વિચારતા હોય છે? તો અત્યારના જગતમાં બધા મોસ્ટ લોકો આવું માનતા હોય છે કે આ જગત મિથ્યા છે, કે એનો કોઈ આધાર નથી, એનો કોઈ નિયમન કરનાર નથી, મીન્સ એને કોઈ કંટ્રોલ કરનાર નથી, એની જાતે બની ગયું છે, ભગવાન જેવું કઈ નથી, આવું બધું માનતા હોય છે. તો એને આસુરી વિચાર કહેવાય. અને આના નાસ્તિક વિચાર પણ કહેવાય. નાસ્તિક લોકોના આ બધા વિચાર હોય જે ભગવાનમાં ના માનતા હોય. તો ભગવાન આની જોડે સહમત નથી આ વાક્ય જોડે, કે ભાઈ આ જે કહી રહ્યો છે એના વિચારો જોડે સહમત નથી. તો એ લોકો એવું વિચારતા હોય છે કે આની જાતે જ આકસ્મિક રીતે દુનિયા બની ગઈ. તો શું એ સાચું છે? આકસ્મિક રીતે બની જાય દુનિયા? ના. કોઈ બનાવનાર હોય. બરોબર. યસ. કેમ કે આપણે ઘરમાં રોટલી પણ એની જાતે નથી બનતી ને, આપણે બધા બનાવીએ છીએ ત્યારે બને છે. ભગવાને બુદ્ધિ આપી એટલે બનાવીએ છીએ. પણ કહેવાનો અર્થ એ છે કે કંઈ પણ વસ્તુ હોય એનું કઈ રીઝન હોય, એટલે એ આકસ્મિક રીતે ના બને. ગઈકાલે આપણે નતું કીધું કે જ્ઞાન ચક્ષુષ, એનામાં એ જ્ઞાન નથી આસુરી માણસનામાં કે જોઈ શકે કે ભગવાને બનાવ્યું છે. જેમ કે ઘરની બહાર ગાડી પડી હોય તો એ ગાડી એની જાતે તો આવી નથી ગઈ, એની કોઈ કંપની હોય, એને કોઈ બનાવી હોય, ક્યારેક કોણે બનાવી, ક્યારે બનાવી અને કઈ કંપનીની છે, આ બધા તો પ્રશ્ન થવા જોઈએ ને. તો એનામાં એ બુદ્ધિ જ નથી હોતી. એને શું કરવું શું ના કરવું એ ખબર જ ના હોય, એટલે એના બુદ્ધિ નહીં હોતી, એટલે આવા પ્રશ્ન જ નહીં કરતો હતો. પ્રશ્ન ના કરે એટલે એને ખ્યાલ ના આવે કે ભાઈ આ તો આવી રીતે આવ્યું. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ. રેગ્યુલર માણસને એટલી ભાન પડતી હોય કે આ કોઈ કંપનીમાંથી આવી છે, આ મોડેલ છે, આ એનો કંપનીનો ઓનર છે, એવું બધું એને ખ્યાલ હોય, થોડુંક રિસર્ચ કર્યું હોય. પણ જે ભક્તો હોય એને તો એ પણ ખબર હોય કે આ ગાડી એમને નથી બની, એ મેટલની બની છે. મેટલ ધાતુ ક્યાંથી આવી? જમીનમાંથી આવી. જમીન કોણે આપ્યું? તો બધું ભગવાન થ્રુ આવ્યું. એ બધા સુધી ગયેલો હોય છે. તો એને જ્ઞાન ચક્ષુષ કહેવાય કે એ એવી રીતે જોતો હોય છે. તો
જેને આવું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે એ લોકો આખી સૃષ્ટિને ભગવાન જોડે કનેક્ટેડ જોવે છે કે ભાઈ જુદી જુદી સિઝન કેવી રીતે આવી, આપણા બધાના શરીરો જુદા જુદા છે, આપણે એક એક વ્યક્તિનો સ્વભાવ પણ જુદો છે. આ બધું એની જાતે થઈ જાય તો આ માણસનામાં બુદ્ધિ હોતી નથી એટલે એને ખ્યાલ આવતો નથી. એટલે આસુરી લોકો આટલા ડફોળ ના કહેવું જોઈએ પણ હોય છે. તો અને એ લોકો કેવા હોય છે કે એ લોકો બધું સાયન્સમાં ને બધામાં વધારે બિલીવ કરતા હોય છે. એટલે એ લોકોની જોડે ડિગ્રીઓ તો બહુ લઈ લઈને બેઠા હોય છે, પણ એ ખરેખર ડિગ્રી ના કહેવાય, કેમ કે જેનાથી એને ઘમંડ આવી જાય એ ડિગ્રી કહેવાય. જે વિદ્યાથી તમને ઘમંડ આવે તો એ વિદ્યા ના કહેવાય, એને અવિદ્યા કહેવાય. તો કેમ કે એને આપણે કહીએ કે ચલ ગીતા સાંભળવા, તો કહેશે ના મારે નથી સાંભળવી, મારે ભગવાનના ભક્તિમાં પણ રસ ના હોય, તો એના ઘમંડના કારણે આમ થાય. તો આસુરી ગુણ છે ને ઘમંડ, તો આવી રીતે અવિદ્યામાં ફસાઈ જાય છે. બહુ ભણી લે તો પણ એવું થતું હોય છે, બધા નથી થતું હતું પણ ઘણા આસુરી લોકોને એવું થતું હોય છે. તો એ માણસ પછી ભગવાનમાં બિલીવ કરતો નથી હોતો ને એ આસુરી ગુણ છે કે ભગવાનને ના માને અને ભગવાન પોતાની ઈચ્છાથી જ બધું ઊભું થઈ ગયું હોય. જેમ કે મેન ને એક બોય ને ગર્લ મળ્યા તો એની જાતે બેબી આવી ગયું, તો એ એને કારણ માનતો હોય, પણ એવું હોય નહીં. બરોબર? એમ કે બધું તો ભગવાનથી આવેલું છે. યસ, એતામ દ્રષ્ટિમ અવસ્તભ્ય નષ્ટ આત્માનો અલ્પબુદ્ધય પ્રભવંત્યુ અગ્રકર્માણ ક્ષયાય જગતો હિતા. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. અનુવાદ. આવા નિષ્કર્ષનો ને અનુસરનાર આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અત્યારે કેવું છે કે બધું ઘણું બધું આપણે ઉત્પાદન કરી દીધું બધા માણસોએ, રાઈટ? તો ભગવાન આસુરી પ્રકૃતિ વાળા કહે છે. કેમ કે જે રિયલ જે પ્રકૃતિ હતી એને નાશ કરનારા થયા. અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલે છે, પછી આ જે ફેક્ટરીઓમાંથી આટલું બધા ધુમાડા ને બધું નીકળે તો એ હવાનો પણ નાશ કરે છે કે જે હવા શુદ્ધ નથી રહી. તો ઘણા બધા રાજ્યો, ઇવન આખા વર્લ્ડમાં ઘણા બધા જગ્યા છે કે જ્યાં પ્રદૂષિત હવા બધા લઈ રહ્યા છે શ્વાસમાં. ઇવન ગંગા માતા ક્લીન નથી, યમુનાજી ક્લીન નથી. તો આવા બધા લોકો પ્રકૃતિનો નાશ કરી રહ્યા છે અને એનાથી કશું બધી જ વસ્તુનો નાશ થઈ રહ્યો છે. આવા બધા લોકો ભયાવહ કાર્યમાં પરોવાયેલા હોય છે અને જગતના વિનાશ માટે હોય છે. એ લોકો સ્પેશિયલ એની માટે જ બધું કામ કરતા હોય છે. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતા મામ આત્મા પરદેહેષુ પ્રવવિશંતોભ્ય સૂયકા. હરે કૃષ્ણ. કૃષ્ણ. અનુવાદ. મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જો આવા આસુરી લોકો હોય છે તો અહીંયા પિક્ચરમાં કોને દેખાડ્યો છે? કઈ આઈડિયા છે આ શું ચાલી રહ્યું છે પિક્ચરમાં? શિશુપાલ વધ. શિશુપાલનો વધ અને રાજસુ યજ્ઞ થઈ રહ્યો છે. બરોબર? યુધિષ્ઠિર મહારાજ રાજસુ યજ્ઞ કરે છે. તો શિશુપાલમાં આવા અહંકાર હતો, ઈર્ષા હતી, કાનાની ઈર્ષા કરતો હતો, અપશબ્દ બોલતો હતો કાના માટે, અને કાનાએ 100 વખત બોલવા માટે એને પરમિશન આપેલી અને પછી એને ફાઇનલી એનું ધડ કાપી કાઢે છે. તો આમ જેમ આજકાલ એટલે અત્યારે તો આવા બધા કેટલાય લોકો થઈ ગયા છે કે જે ભગવાનની ઈર્ષા કરે છે અને આવી રીતે ધર્મની પણ નિંદા કરતા હોય છે આવા લોકો. તો
અને આમાં લખ્યું છે કે પોતાના શરીરમાં તથા બીજાના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એ પોતાના શરીરમાં તો બેઠા છે એની તો ઈર્ષા કરે છે, અને બીજાના શરીરમાં પણ રહેલા ભગવાનની ઈર્ષા કરે છે. કેમ કે આપણે જયારે કોઈની પણ ઈર્ષા કરીએ ને તો એના શરીરમાં બેઠેલા, એના હૃદયમાં બેઠેલા ભગવાનની આપણે ઇનડાયરેક્ટલી એમની ઈર્ષા કરતા હોઈએ છીએ. આસુરીમ યોનિમાપન્ના મૂઢા જન્મની જન્મની મામ પ્રાપ્યૈવ કૌન્તેય તતો યાન્ત્ય અધમામ ગતિમ. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ અનુવાદ. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આવા લોકોનું થાય છે શું? એ લોકો શું ઉપરના લોકમાં જાય છે? તામસી લોકો હોય કયા લોકમાં જાય? નીચે જાય. પછી આપણે ભલે સ્વર્ગસ્થ લખીએ પણ જાય નીચે. ઓકે, ગોલોક ચાર્ટમાં દેખેલું આપણે. તો આવા લોકો ક્યારેય ઉપર ભગવાન સુધી પહોંચી શકતા નથી, કેમ કે ભગવાનની ઈર્ષા કરે છે, દ્વેષભાવ રાખે છે, કશું એનામાં કેટલા બધા ખરાબ ગુણો છે. આપણામાં એ બધા ગુણો થોડાક માત્રામાં રહેલા છે. તો એ લોકો ક્યારેય ભગવાન સુધી પહોંચી શકતા નથી અને ધીરે ધીરે અધમ ગતિ તરફ જતા રહે છે. એટલે એકદમ નીચે પતી ગયું, ઉપર આવવાના ચાન્સીસ ઓછા. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમ આત્મન કામ ક્રોધસ્તથા લોભસ્તસ્મા દેવ તત્રયમ ત્યજેત. પછી આ પણ વાંચી લો માતાજી. એતેર વિમુક્ત કૌન્તેય તમોદ્વારે સ્ત્રીભીર્નર આચરત્યાત્મન શ્રેયસ તતો યાતિ પરામ ગતિમ. હરે કૃષ્ણ અનુવાદ. આ નરકના 3 દ્વાર છે: કામ, ક્રોધ અને લોભ. દરેક ક્ષણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. અને બીજો માતાજી. હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો નરકના 3 દ્વાર છે. એટલે જેને નરકમાં જવું હોય ને તો આ 3 દ્વાર છે. ઓકે, તો જે હોશિયાર માણસ હોય એ આ દ્વારે જતો નથી. તો શું કરે? એ આ દ્વારે જાય. તો આમાં કેવું છે કે સીડી, આપણે એક સીડીનું ઉદાહરણ લઈએ તો સીડી ચડવી હાર્ડ છે, રાઈટ, પણ ઉતરવી ઈઝી છે. તેવી રીતે આપણે ઉપરના લોકમાં જવાનું, ભગવાન સુધી જવાનું હાર્ડ છે, અને નીચે ઉતરી જવું ઈઝી છે. બધું કરવા માંડો પાપ કામ. આપણને તો અત્યારે પાપે નથી લાગતા અત્યારે કલયુગમાં, કેમ કે જે ભગવાને કીધું આસુરી ગુણો એ તો બધા લગભગ બધામાં દેખાય છે. એટલે બધા ચોર હોય તો કોઈ ચોર જ ના લાગે. એવી રીતે આપણને પાપ નથી લાગતા. પણ વાંચવા જઈએ જયારે, સાંભળીએ આ બધું ભગવદ્ ગીતા ને બધું, ત્યારે આપણને ખ્યાલ આવે કે આપણે કઈ બાજુ જઈ રહ્યા છીએ. તો જો આપણે જેમ જેમ ઉપર ચડવાની કોશિશ કરીએ આ સીડીમાં, તો શું થાય કે પહેલા તો ગુરુનું શરણ ગ્રહણ કરવું પડે. તો ગુરુનું શરણ કેમ ગ્રહણ કરવાનું? કેમ કે ગુરુનું શરણ તમે ગ્રહણ કર્યું હોય તો જ સ્ટડી ઓફ વેદા છે, એટલે કે બધા શાસ્ત્રોના અધ્યયનમાં તમને અધ્યયન કરવા માટે માર્ગદર્શન મળે ગુરુનું. પહેલી વસ્તુ, પહેલું પગથિયું ગુરુ છે. એટલે પછી તમે બધું શાસ્ત્રો એવી રીતે ગુરુના આદેશ હેઠળ તમે સ્ટડી કરો તો પછી શું થાય? એનાથી ઉપર તપશ્ચર્યા, ઓસ્ટિરિટી. તો તપશ્ચર્યા તમે કરો તો તપશ્ચર્યા કેમ કરવાની? તો ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટે આપણે તપશ્ચર્યા કરવી પડે. જેમ કે અમારે અહીંયા એકાદશી થઈ ગઈ, અમે જ્યાં રહીએ છીએ ત્યાં, તો એ બધું તપશ્ચર્યા કહેવાય. બધા ઉપવાસ કરવા, એ બધું તપશ્ચર્યા કહેવાય. કેમ કે એ બધું કરવાથી તમારામાં ઇન્દ્રિયો પર કંટ્રોલ રહે ને. આજે ખાવાનું નહીં એટલે એ પેટને આઈ બન્યું, જીભને તો રહેવાશે નહીં અને મન તો ગુસ્સે થશે. ધીરે ધીરે એ કંટ્રોલમાં આવતું જાય કે ના, તો આવી રીતે જ કરવાની હોય, એટલે તને ખાવાનું પીવાનું મળશે નહીં એકાદશીના દિવસે. એવી રીતે ગુરુના માર્ગદર્શન હેઠળ આપણે આ તપશ્ચર્યા કરીએ, શાસ્ત્રો વાંચીએ,
તો પછી સેન્સ કંટ્રોલ થાય, બરોબર, અને પછી સ્પિરિચ્યુઅલ નોલેજ મળે, તો પછી આપણને આધ્યાત્મિક જ્ઞાન મળે, અને આપણે ક્યાં જઈએ? આ કામ ક્રોધ લોભના માર્ગે ના જઈએ, કેમ કે ત્યાં જવાથી આત્માનું પતન થાય. તો આપણે ક્યાં જઈએ? ઉપરના માર્ગે, ભગવાનના પરમ ગતિ, ભગવાનનું ધામને મેળવીએ. તો પણ જે આવું કરતો નથી અને કામ ક્રોધ લોભમાં ફસાયેલો છે, તો ભગવાન કહે છે એનો ત્યાગ કરવો જોઈએ, કેમ કે નરકના 3 દ્વાર છે. અને પણ શું થાય છે કે કામ ક્રોધ આપણા હૃદયમાં બેસી જાય છે, કામ ક્રોધ અને લોભ, તો એનાથી આપણે ફસાઈ જઈએ છીએ એમાં. અને તો ફસાઈ જઈએ છીએ, તો એમાંથી નીકળવું હોય તો ઇન્દ્રિય ભોગ કરવાના નહીં, એને કંટ્રોલ કરી દેવાનું. તો એમાંથી જો લોભ એટલે શું? તો એંગર એટલે ગુસ્સો થાય, ક્રોધ. પછી ગ્રીડ એટલે લોભ, એટલે પુરુષનો અને સ્ત્રીનો જે સમય જોડે માણવાનો હોય એને કામ કહેવાય. અને લોભ એટલે પૈસાનો જે લોભ હોય, સંપત્તિનો લોભ, કે મને પેલું જોઈએ છે, આ જોઈએ છે, એ બધું હોય. તો એ બધામાંથી આપણે નીકળવું હોય તો ઇન્દ્રિય જે ભોગો હોય એનામાં કંટ્રોલ લાવવો પડે, અને તો પછી આપણે આમાંથી બહાર નીકળી શકીએ અને ભક્તિ કરી શકીએ. અને દરેક બુદ્ધિમાં સારી માણસ હોય એને આમાંથી બહાર નીકળી જતો હોય છે, બરોબર. તો આપણે એના ઉદાહરણો જોઈએ કે કોણ. આ ઉદાહરણ દ્રૌપદી તરફ વાસના, એ શેનું ઉદાહરણ છે? કામનું છે, ક્રોધનું છે, કે લોભનું છે? કામ, બરોબર. પછી પાંડવો પ્રત્યે ગુસ્સો હતો દુર્યોધનને, રાઈટ? તો એ શાનું ઉદાહરણ થયું? ક્રોધ. અને આ હસ્તિનાપુરના રાજ્ય તરફ લોભ હતો, તો એ લોભનું ઉદાહરણ થઈ ગયું. કોને હતો લોભ? દુર્યોધનને. તો આ 3 છે. તો એ જે માણસનામાં હોય એને નરકમાં જવું પડે. હવે એવું નથી કે આ જ યુગમાં બધા આસુરી લોકો છે અને દેવી લોકો છે. જ્યારે સતયુગ હતો ત્યારે પણ દેવી પુરુષો હતા અને આસુરી પુરુષો હતા. તો આ હિરણ્યાક્ષ છે અને વરાદેવ છે. હિરણ્યાક્ષે પૃથ્વીને જ્યારે લઈ અને ગર્ભોદક આ સાગરમાં નાખી દીધી, ત્યારે વરાદેવ આવેલા અને પછી એમણે પૃથ્વી માતાને બચાવેલી અને હિરણ્યાક્ષને મારેલો. જયારે ત્રેતા યુગ હતો ત્યારે રામ રાવણ વચ્ચે યુદ્ધ થયેલું, ત્યારે પણ અસુરો હતા અને ભગવાન હતા, દેવ હતા, બરોબર. અને દ્વાપર યુગમાં પણ અસુરો અને દેવો સામે ઉભા છે. કૌરવો એ અસુરો છે અને પાંડવો એ દેવ છે, એક જ પરિવારમાં. એટલે કહેવાનો અર્થ એવો છે કે આ જુદા જુદા પ્લાનેટ પર હતું, જુદા જુદા ગ્રહો ઉપર. રામ રાવણનું જુદા જુદા દેશમાં હતું, અને પાંડવોનું અને કૌરવોનું એક જ પરિવારના સભ્ય હતા. અને હવે એક માણસમાં આ બંને ગુણો દેખાય છે, બરોબર. તો દેવી ગુણો અને આસુરી ગુણ એક માણસ બંને લઈને ચાલતો હોય. તો આપણે ખરેખર જોવાનું આપણું માસ્ક ખસેડીને કે આપણે કેવા છે, દેવી છે કે આસુરી ગુણોને વધારે ફોલો કરીએ છીએ. તો પછી એ પ્રમાણે આપણી ચોઇસીસ બદલી અને આગળ વધવું જોઈએ. કે કોઈ વખત આપણે ગુડ હોઈએ, કોઈ વખતે બેડ હોઈએ. તો આ આપણે પહેલા ઉદાહરણ જે આપી દીધા, હિરણ્યાક્ષ ને વરાદેવ ને બધું. તો કલીમાં શું હોય છે કે આપણે દેવી ગુણ કયા કયા હોય છે? તો નમ્રતા હોય, પછી બીજાને મદદ કરતા હોય, સહનશીલતા વગેરે. અને દાનવ એટલે અસુરી ગુણ કયા કહેવાય? કે ક્રોધ, લોભ, ઈર્ષા, વાસના, એ બધા અસુરી ગુણો એક જ વ્યક્તિમાં મળે છે. અને અત્યારના લોકો કોને, જો કળિયુગમાં રાક્ષસો ભગવાન કે શાસ્ત્રોમાં માનતા નથી. ઘણા બધા એથિયસ્ટિક હોય એટલે નાસ્તિકો, એ બધા આવા બીજા બધા ગૂગલ કંપની, બધી કંપનીઓને માને, બધા માણસોને માને, પણ ભગવાનમાં માને નહીં. તો મનુષ્યમાં 4 પ્રકારની ખામીઓ હોય છે. શું? આપણે જયારે જન્મ લઈએ ને, તો શરીર લઈએ ને, તો આપણામાં 4 પ્રકારની ખામી આવી જતી હોય છે. તો ભૂલો કરવાની, મેકિંગ મિસ્ટેક, કમિટ મિસ્ટેક્સ, હંમેશા ભૂલો કરતા હોઈએ છીએ. પછી ભ્રમિત થઈ જતા હોય છે, ઇલ્યુઝનમાં પડી જતા હોઈએ છે. અને આપણી ઇન્દ્રિયો અપૂર્ણ ઇન્દ્રિયો છે, પૂર્ણ ઇન્દ્રિય નથી. એટલા માટે જ આપણે કોઈ પણ શાસ્ત્ર કોઈએ પણ બનાવ્યું હોય, ભગવદ ગીતા,
તો આપણે એ વાંચતા નથી, કેમ કે પરંપરા થ્રુ આવેલું નથી હોતું. પરંપરા થ્રુ આવેલું હોય તો એ પૂર્ણ હોય, અને કેમ કે આપણે આપણી ઇન્દ્રિયોથી બનાવીએ જે પૂર્ણ નથી, તો આપણું જે વિચારવાનું ને બધું હોય એ પૂર્ણ ના હોય. અને ભગવાન એ પૂર્ણ છે, રાઈટ? ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ તો પૂર્ણ છે, આપણા બુદ્ધિથી બહાર છે. તો એમના વિશે આપણી આ અપૂર્ણ ઇન્દ્રિયોથી કઈ રીતે કશું બનાવી શકીએ, કરી શકીએ? તો એ તો બધું એ મીન્સ એટલા માટે પરંપરામાં આપણે બધું સાંભળવું જોઈએ અને એવું વાંચવું જોઈએ. તો અને આપણને એક ચીટિંગ પ્રોપેન્સિટી છે કે આપણે બધાને છેતરવાની વૃત્તિ ધરાવતા હોઈએ છીએ. માનીએ કે ના માનીએ, પણ આ બધું બધામાં ડિફોલ્ટ આવી જતું હોય છે, બાય ડિફોલ્ટ. ઓકે, 16.23 યશાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય વર્તતે કામકારત ન સ સિદ્ધિમ અવાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિમ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અનુવાદ. જે મનુષ્ય શાસ્ત્રોના આદર્શોનું વાહન કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતું, નથી સુખ પામતું, નથી પરમ ગતિ પામતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શાસ્ત્રોની જે લોકો અવહેલના, એટલે એને સ્વીકારે નહીં શાસ્ત્રને, અને પોતાના મનમાં જે આવે ને, પોતાના પેલા શું કહેવાય, મન ધડંગ, પોતાની ધૂનમાં હોય, જે વિચારતા હોય ને એવી રીતે જ વર્તન કરે, તો પછી શું થાય કે એને સિદ્ધિ પામતો નથી, એટલે ભગવત ધામમાં જતો નથી, અને સુખ પણ નથી પામતો, અને કેમ, અને પરમ ગતિ પણ પામતો નથી. ક્યાંય એનું કશું કલ્યાણ જ નથી થતું. તો શાસ્ત્ર વિધિ એટલે શાસ્ત્રના આદેશ પ્રમાણે અનુસરવું જોઈએ. અને જેમ કે દવાની દુકાનમાં ઘણી બધી દવાઓ હોય, પણ જ્યાં સુધી તમને ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન ના આપે ત્યાં સુધી તમને એકેય દવા મળે નહીં. તો એવી રીતે આપણે જો શાસ્ત્રમાં બધું લખ્યું હોય કે શું કરવાનું, કેટલું કરવાનું, કેમ કરવાનું, તો આ બધું આપણને શાસ્ત્ર સમજાવે છે. આપણે પેલી 4 આપણામાં ખામીઓ હતી ને, એના દ્વારા આપણે આ સમજી શકીએ. આગળ વાંચી લીધી, કેમ કે આપણી ઇન્દ્રિયો જ પૂર્ણ નથી, આપણે શું સમજવાના હતા. પણ શાસ્ત્ર કહેશે, અને આપણે ગુરુ દ્વારા માર્ગદર્શન મેળવીશું એ શાસ્ત્રનું. પેલા પગથિયા જોયેલા ને, સૌથી પહેલા ગુરુનું શરણ ગ્રહણ કરવાનું. તો ગુરુના ચરણ પકડી લઈએ અને આપણે શાસ્ત્રને સમજવાની કોશિશ કરીશું, તો આપણે તરત જ બુદ્ધિ દોડશે. અને પણ જો આપણે આપણા મનનું જ વિચારીએ અને મનની ધૂનમાં જ મન ફાવે એમ રહીશું, તો પોતાની ધૂનમાં વર્તતે કામકારત, પોતાની ધૂનમાં રહીશું, ઉત્સૃજ્ય વર્તતે કામકારત, તો પછી આપણને આ જગતમાં સિદ્ધિ નહીં મળે, કે પરમ ગતિ પણ નહીં મળે, અને ઇવન સુખે નહીં મળે. તો અને આખું જીવન આપણું જે જીવીએ છીએ એ આખું વ્યર્થ જતું રહેશે, નકામું જતું રહેશે, કેમ કે આપણે કઈ ફાયદો જ ના થયો જીવ્યાનો. જીવાનો ફાયદો એ કહેવાય કે આપણે ભક્તિમાં આગળ વધીએ અને આ જન્મ એળે ના જવા દઈએ, બરોબર? ઇવન થોડી તો પ્રગતિ કરીએ આપણી જિંદગીની, એ પણ ના કરીએ તો પછી જીવાનો કઈ મતલબ જ નથી. મીન્સ જીવવું જોઈએ, પણ એ વ્યર્થ કહેવાય. શ્રમ એ વહી કેવલમ, પેલો ગધેડો મહેનત કરે જાય છે ને, એવી રીતે મહેનત કરેલી કહેવાય. તો ગુરુના માર્ગદર્શન હેઠળ રહીને શાસ્ત્રોનું શ્રવણ કર્યું હોય તો એ આપણે શાસ્ત્રના આગળ બીજા શ્લોકમાં કહે છે કે આપણે નરકમાં ના જઈએ અત્યારે, ને તો નરકમાં જતા રહીએ. પરમ ગતિ તો પામીએ નહીં, તો ક્યાં જઈએ? નરકમાં જતા રહીએ. તો શાસ્ત્રની વિરુદ્ધના જે આદેશો હોય એ કરતા હોઈએ. તો શાસ્ત્રની વિરુદ્ધ શું છે? તો મીઠ ખાવું, એટલે માંસ ખાવું, બરોબર? કોઈ પણ પ્રાણીનું માંસ ખાવું. પછી નશો કરવો, એટલે દારૂ, સિગરેટ, કોફી, ચા, એ બધો નશો ગણાય. અને ઇલિસિટ સેક્સ, એટલે તમારી પત્ની સિવાય બીજી કોઈ પત્નીને સ્વીકારવી, કે તમારા હસબન્ડ સિવાય બીજા કોઈ હસબન્ડની જોડે સંબંધ રાખવો, એ પણ શાસ્ત્રની વિરુદ્ધ કામો કહેવાય. આ બધા આ 4 કામો છે ને, એ કલયુગના મોટામાં મોટા પાપ છે. અને આ ગેમ્બલિંગ એટલે જુગાર રમવો, ઇવન આપણે લોટરી રમવી એ પણ ગેમ્બલિંગ કહેવાય. તો આ બધા જે 4 મોટા મોટા જે પાપ છે એ ના કરીએ તો આપણે નરકમાંથી જવાથી બચી જતા હોઈએ છીએ. અને કલયુગના સૌથી મોટા પાપ છે. અને આપણે પ્રભુપાદે કીધું કે આ જે ઇસ્કોનના જે ભક્ત બનતા હોય છે, કે ઇસ્કોનમાં જે
રૂલ્સ ફોલો કરતા હોય છે આ 4 પાપો કરતા નથી હોતા. પહેલી જ એ લોકો જોડે આ લેવામાં આવે છે કે શપથ કે ભાઈ તમે આ પાપ નહીં કરો 4, કેમ કે સૌથી મોટામાં મોટા પાપ છે અને આપણે ભક્તિ નથી કરવા દેતું. આ બધું કરતા હોય તો ભક્તિ ના થાય. ઓનિયન ગાર્લિક ને બધું ખાતા હોય એ પાછા સારું શું છે કે ભગવાન ધરાયેલો પ્રસાદ લેવાનો. બધું ભક્તિ વિષયક કરીએ તો આપણું આખું જિંદગી બદલાઈ જતી હોય છે. તો તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્રમ વિધાનોક્તમ કર્મ કર્તુમ ઇહાર્હસી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે, શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણોને જાણી મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ઉન્નતિ પામી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શું કરવું જોઈએ? ભગવાને શું કીધું આપણને કે આપણે કેવી રીતે આપણે સારા ક્રમે ઉન્નતિ પામીએ, રાઈટ? આપણે ભગવાનના આપણે ઉપરની બાજુ સીડી ચડવાની, નીચે નથી જવાનું. તો એની માટે આપણે ગુરુના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રનું શ્રવણ કરવાનું. જેવી રીતે આ કૃષ્ણ બલરામ છે, તો એમને તો બધું જ્ઞાન હતું, છતાં પણ એ ગુરુજી જોડે જ્ઞાન લેવા ગયા, ભગવાન હોવા છતાં આપણને દેખાડવા માટે. તો પછી એવી રીતે આપણે પણ પરંપરામાં આવતા ગુરુજીનું માર્ગદર્શન લઈએ અને એ પ્રમાણે જે વિધિ વિધાનો છે, શાસ્ત્રમાં લખ્યા છે, નીતિ નિયમો, એના ઉપદેશોનું આપણે વાંચન કરીએ, અધ્યયન કરીને એનું પાલન કરીએ, તો પછી આપણી ધીરે ધીરે આપણા કર્મો સુધરે છે, આપણા વિચારો સુધરે છે અને આપણે મન ફાવે એમ રહેતા નથી. પહેલા તો આપણે મન ફાવે એમ રહેતા હોઈએ, રાઈટ? પણ જયારે ગુરુનું સરણું લઈએ તો એ કહે એમ કરીએ તો પછી આપણું જે મન બધે ભટકવાનું હોય, બધું એને જે કરવું હોય એ કરવા દેતા નથી. એ મન ફાવે એમ નહીં રખડવા દેતા. એને ગુરુના માર્ગદર્શન, શાસ્ત્રના માર્ગદર્શન હેઠળ વાપરતા હોઈએ છીએ. એટલે શું કે આપણે દૈવી પ્રકૃતિ વાળી વસ્તુઓ વધારે કરીએ છીએ, આપણે આસુરી પ્રકૃતિ વાળી વસ્તુઓ ત્યાગ કરી દેતા હોઈએ છીએ. અને જ્યારે આપણે એવું વિચાર કરીએ કે મારું મન બહુ સારું, પણ મન કોક વખત ખોટું પણ હોઈ શકે છે, પણ શાસ્ત્ર ક્યારેય ખોટું નથી હોતું. એ સનાતન છે અને આપણા કરતા 1000 ગણા સારો વિચાર આપણને કહી શકે છે. મન શું વિચાર આપવાનું હતું? અપૂર્ણ ઇન્દ્રિય છે. મન એ સૂક્ષ્મ ઇન્દ્રિય છે. એ શું કરી શકવાનું હતું? ભૌતિક છે. પણ શાસ્ત્ર છે એ ભગવાનના મુખમાંથી આવેલા છે ને, વેદો, તો એનું સાંભળવાથી આપણે ભગવત ધામ, એમના ધામમાં પાછા જઈ શકીએ છીએ અને આવી રીતે આપણે જીવન સફળ થઈ શકે છે. તો પછી આપણું શું કર્તવ્ય છે, શું કર્તવ્ય નથી, મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એ બધું જ આપણે શાસ્ત્ર બતાવે છે. અને આપણે દરેક ક્ષણે ભગવાને આપણને સ્વતંત્રતા આપી છે કે કેવી રીતે જીવવું, બરોબર? જીવને એક સ્વતંત્રતા એટલી આપેલી છે, સૂક્ષ્મ સ્વતંત્રતા આપી છે. હવે એનો દુરુપયોગ નહીં કરવાનો, એનો સદુપયોગ ભગવત ધામમાં જવા માટે કરવાનો અને બધા નિયમોનું પાલન કરીને કરવાનું. તો આવી રીતે શાસ્ત્રથી જેને જ્ઞાન મેળવ્યું હોય એનું જીવન સુધરી જાય છે અને એની ધીરે ધીરે ઉન્નતિ થાય છે. એ ભગવાનના ધામ તરફ આગળ વધે છે. આવી રીતે શાસ્ત્રથી જ્ઞાન મેળવવું જોઈએ. તો આ અધ્યાયમાં આટલું એન્ડ થાય છે. પણ પછી જોઈએ કે આપણા બધાની અંદર પણ રાક્ષસ છે, કામ છે, ક્રોધ છે, વાસના છે, લોભ છે. તેને કેવી રીતે દૂર કરી શકાય? તો બધા માળા કરે છે ભગવત નામની. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને આમાંથી શું આપણને જીવન પાઠ મળ્યો? કે વાસના, ક્રોધ તેમજ લોભ આત્મા વિનાશની રીતો છે. કામ, ક્રોધ અને લોભ શું છે? નરકમાં લઈ જાય છે. એ નહીં કરવાની. અને શું કરવાનું? ભક્તિમય સેવા દ્વારા એને નિયંત્રિત કરવું પડે. એટલે હનુમાનજી હતા ને, એમણે ક્રોધ શેમાં વાપરેલો? લંકાને સળગાવી દીધી. ક્રોધ પણ ભગવત નામ માટે વાપરવાનું, ભગવાનની માટે વાપરવાનું. એવી રીતે બધી જ વસ્તુ ભગવાનની માટે વાપરવાની. તો આજનો અધ્યાય એન્ડ થાય છે. આ બધા ગૃહસ્થ, આપણે ગઈકાલે પણ આ પિક્ચર જોયેલું કે શાંતિથી બેસીને ભગવાનનું નામ દે છે અને છોકરાઓને પણ એવા સંસ્કાર આપે છે. તો હરે કૃષ્ણ. જય શિલા પ્રભુપાદ.